myself Mrs. Riddhi Patel, and today we will see another communicable disease, that is HIV AIDS, the remaining portion of HIV AIDS. Okay, in the previous session we have seen from the introduction to sign and symptoms. In this session we will see the diagnostic, evaluation, management and the prevention of the HIV AIDS. Okay, so diagnosis of HIV antibody test using different antigen and or with different principle of the test. ઓકે, ડાયગ્નોસિસ ઓફ એચઆઈવીની અંદર શું છે તો હિસ્ટ્રી કલેક્શન છે, ફિઝિકલ એક્ઝામિનેશન છે. ઓકે, એ રીતનું કરવાનું છે. વાયરલ એન્ટીજન ટેસ્ટ યુઝ ફોર સ્ક્રીનિંગ બ્લડ ડોનર્સ ઇન યુએસએ, ડિટેક્શન ઓફ વાયરલ ન્યુક્લિક એસિડ ઇન બ્લડ, ડિટર્મિનેટિંગ ધ CD4 કાઉન્ટ્સ વર્સેસ ધ ડિઝીઝ પ્રોગ્રેશન. ઓકે, મેઇનલી શું છે તો CD4 કાઉન્ટને હાઈ ફોકસ કરવામાં આવે છે એચઆઈવીના પેશન્ટને, કે એ લોકો CD4 કાઉન્ટ્સ જે છે એ કેટલો પ્રોગ્રેસ થયો છે. ઓકે, સો CD4 કાઉન્ટ્સ જ્યારે વધશે ત્યારે ઇટ મીન્સ કે એચઆઈવીનો વાયરસ એટલો જ પ્રેઝન્ટ છે. ઓકે, અનધર ઇઝ ICTC સેન્ટર, ઇન્ટિગ્રેટેડ કાઉન્સિલિંગ એન્ડ ટેસ્ટિંગ સેન્ટર, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ્સની અંદર પણ છે અને મેડિકલ કોલેજીસની અંદર ફ્રી એચઆઈવી ટેસ્ટિંગ આપે છે. કોન્ફિડેન્શિયલ કાઉન્સિલિંગ છે. ઓકે, વોટ ઇઝ કોન્ફિડેન્શિયલ? મતલબ કે પેશન્ટની ઇન્ફોર્મેશન કોઈ સાથે શેર નથી કરવાની. ઓકે, મતલબ સંતાડીને રાખવાની. દેટ મીન્સ કોન્ફિડેન્શિયલ. ઇફ પેશન્ટ ઇઝ નોટ વોન્ટ ટુ શેર હિઝ ઓર હર history of HIV with anyone, then we have to confidential that history. Okay, referral to nearest ART, antiretroviral therapy center. Okay, what is ART? તો એચઆઈવીના પેશન્ટને ખાસના જે થેરાપી આપવામાં આવે છે મેડિસિનની, દેટ ઇઝ એન્ટીરિટ્રોવાયરલ થેરાપી. ઓકે, નાવ એન એન્ઝાઇમ લિંક્ડ ઇમ્યુનોસોર્બેન્ટ assay. અલાઇઝા ટેસ્ટ મેઇન છે એચઆઈવી માટે. ઓકે, એચઆઈવીનું ટેસ્ટિંગ, એડ્સનું ટેસ્ટિંગ મેઇનલી શાના ઉપર છે તો એન્ઝાઇમ લિંક્ડ ઇમ્યુનોસોર્બેન્ટ એસે, અલાઇઝાનું ફૂલ ફોર્મ છે. ઓકે, યુ હેવ ટુ રિમેમ્બર ધીસ. that uses enzymes and color changes to identify a substance. ઓકે, હવે અલાઇઝા ટેસ્ટની અંદર શું છે તો જે પણ બ્લડ લેવામાં આવશે અને એન્ઝાઇમનો જે યુઝ કરવામાં આવે છે એના લીધે શું થશે તો કલર ચેન્જીસ જોવા મળશે કે કઈ પ્રકારનો સબસ્ટન્સ છે. ઇટ કેન બી યુઝ ટુ આઇડેન્ટિફાય સ્પેસિફિક સરફેસ markers or metabolites associated with particular disease. Different variations of the ELISA test exist, but one of the most common protocols involves the sandwich method. Mainly ELISA test ની અંદર કઈ મેથડનો યુઝ થાય છે તો સેન્ડવિચ મેથડ. ઓકે, we will see. Non-monoclonal antibodies are affixed to wells in a plate. These are the capture antibodies. ઓકે, આ કેપ્સ્યુલ એન્ટીબોડી, હિયર યુ કેન સી ધ કેપ્સ્યુલ એન્ટીબોડી. ઓકે, આની અંદર તો શું થાય છે તો જે પણ મોનોક્લોનલ એન્ટીબોડી છે તો જે આ રીતનો જે વેલ બનેલો છે એની અંદર ફિક્સ થશે. ઓકે, આ વેલ, આ જે પોર્શન દેખાય છે વેલની અંદર આ એન્ટીબોડી ફિક્સ થશે. A sample to be tested is added to the wells and any antigens present will bind to the appropriate capture antibody. ઓકે, પછી શું છે તો આ સેમ્પલ જે વેલ છે એની અંદર એન્ટીબોડીને અંદર મૂકવામાં આવે છે. એન્ટીજન પ્રેઝન્ટ હશે બરાબર, તો અપ્રોપ્રિએટ મતલબ બાઇન્ડ થશે ત્યાં. ધ પ્લેટ્સ આર દેન વોશ ટુ રિમૂવ એની અનબાઉન્ડ એન્ટીજન. પછી જે પ્લેટ છે એને વોશ કરી નાખવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ ઇઝ a second set of monoclonal antibodies linked to color changing enzymes are then added to the wells. હવે શું કરવાનું છે તો જે પણ વેલ છે એની એન્ટીબોડીની અંદર એને ફિક્સ કરવામાં આવ્યું છે, બાઉન્ડ, રાઈટ. હવે જ્યારે બાઉન્ડ એન્ટીબોડી એની અંદર ફિક્સ કરવામાં આવે છે પછી શું કરવાનું છે તો કલર ચેન્જિંગ એન્ઝાઇમ્સ એની અંદર પાછા એડ કરવાના છે. This detection antibodies will bind to any antigen captured, creating a sandwich antibody. ઓકે, હવે આની અંદર પાછું શું થશે કે સેન્ડવિચ લાઇક બની જશે, કે પહેલાં એન્ટીબોડી હશે, પછી વચ્ચે એન્ટીજન હશે ને પછી એન્ટીબોડી. ઓકે, કલર ચેન્જ થશે ત્યારે આને શું કહેવામાં આવે છે કે સેન્ડવિચ મેથડ. ઓકે, હિયર યુ કેન સી, રાઈટ. The wells are then washed again to remove any unbound
ડિટેક્શન એન્ટીબોડીઝ. પછી એ વેલને ફરી પાછો ધોઈ નાખવાનો છે, વોશ કરી નાખવાનો છે. ક્યારે? જ્યારે અનબાઉન્ડ ડિટેક્શન ફાઇન્ડ આઉટ થાય છે ત્યારે. વેન એન અપ્રોપ્રિએટ સબસ્ટન્સ ઇઝ એડેડ ટુ ધ વેલ્સ, ધ એન્ઝાઇમ લિંક્ડ ડિટેક્શન એન્ટીબોડીઝ વિલ ટ્રાઇગર અ કલર ચેન્જ. પછી એ શું થશે? તો આ કલર ચેન્જીસ માટે જશે. ઓકે. ડાયગ્નોસિસ અલાઇઝા ટેસ્ટ. આ રીતનો અલાઇઝા ટેસ્ટ હશે. ઓકે. નાવ ટ્રીટમેન્ટ કન્સિસ્ટ ઓફ હાઈલી એક્ટિવ એન્ટીરિટ્રોવાયરલ થેરાપી. This is the management of HIV. Okay, it is the management of HIV. એમાં ખાસ હાર્ટનો ફૂલ ફોર્મ યાદ રાખવું. હાઈલી એક્ટિવ એન્ટીરિટ્રોવાયરલ થેરાપી વિચ સ્લોઝ પ્રોગ્રેશન ઓફ ધી ડિઝીઝ. તો જ્યારે હાર્ટ થેરાપી આપવામાં આવે છે ત્યારે શું કરવામાં આવે છે? તો જે એડ્સ થયું હશે એનું પ્રોગ્રેશન ઘટાડવામાં આવે છે. કરંટ હાર્ટ ઓપ્શન્સ are combination consisting of at least 3 medications belonging to at least 2 types of antiretroviral agents. Mainly હાલની જે કરંટ હાર્ટ છે HAART, ઓકે, એની અંદર શું છે? તો મેઇનલી 3 લેટેસ્ટ મેડિકેશન યુઝ કરવામાં આવે છે. લાઇક ટ્યુબરક્યુલોસિસની અંદર જે રીતનું હતું ને ફર્સ્ટ લાઇન ડ્રગ્સ, લાઇકવાઇઝ છે હાર્ટની અંદર. ઓકે. Typically, a non-nucleoside reserve transcriptase inhibitors (NNRTI) plus 2 nucleoside analog reverse transcriptase inhibitors. Okay, NRTIs. And ખાસ મેઇન ડ્રગ યાદ રાખવાની છે ઝીડોવુડિન. ઓકે, મેઇનલી કઈ ડ્રગ યાદ રાખવાની છે? ઝીડોવુડિન ઓર ટ્રેનોફોવિર એન્ડ લેમિવુડિન ઓર એમ્ટ્રીસિટાબાઇન. ઓકે, આ મેઇન 4 ડ્રગ છે. એમાં પર્ટિક્યુલરલી યાદ રાખવાની છે ઝીડોવુડિન. ઓકે, આ હાર્ટની અંદર મેઇનલી આ 4 ડ્રગ્સ છે, 4 ડ્રગ્સ. ઓકે, યુ હેવ ટુ રિમેમ્બર, બટ મેઇનલી ફોકસ ઓન ધ ઝીડોવુડિન. રાઈટ. વન્સ ટ્રીટમેન્ટ ઇઝ બિગન, ઇટ ઇઝ રિકમેન્ડેડ દેટ ઇટ ઇઝ કન્ટિન્યુડ વિધાઉટ બ્રેક્સ. આ જ્યારે હાર્ટની ટ્રીટમેન્ટ ચાલુ થાય છે ફોર એ 4 મિક્સર ઓફ ડ્રગ્સ, ત્યારે કન્ટિન્યુ રાખવાનું છે વિધાઉટ એની બ્રેક. ટ્રીટમેન્ટ વિથ એન્ટીરિટ્રોવાયરલ રિડ્યુસીસ ધ રિસ્ક ઓફ ડેવલપિંગ એડિશનલ ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન્સ. હવે જ્યારે આ કન્ટિન્યુ ચાલતી રહેશે વિધાઉટ એની બ્રેક, ત્યારે મેઇનલી શું આનું પોઝિટિવ પોઈન્ટ છે? તો જે પ્રોગ્રેશન છે, ઓકે, એડ્સનું, એ ત્યાં ઓછું થશે. ડાયટરી ઇન્ટેક ઓફ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. હવે ડાયટ કેવું લેવાનું છે? તો માઇક્રોન્યુટ્રિયન્ટ્સવાળું. હાયર ઇન્ટેક ઓફ વિટામિન એ, મેઇનલી આના પર ફોકસ કરવાનું છે. વિટામિન એ, ઝિંક એન્ડ આયર્ન કેન પ્રોડ્યુસ એડવર્સ ઇફેક્ટ ઇન HIV પોઝિટિવ એડલ્ટ્સ એન્ડ ઇટ નોટ રિકમેન્ડેડ અનલેસ દેર ઇઝ ડોક્યુમેન્ટેડ ડેફિશિયન્સી. ઓકે, મેઇનલી આ જે વિટામિન એ છે, બરાબર, ઝિંક એન્ડ આયર્ન કેન પ્રોડ્યુસ, શું કરે છે? એડવર્સ ઇફેક્ટ, દેટ મીન્સ સાઇડ ઇફેક્ટ આપે છે HIVના પેશન્ટ. એટલે આ જે HIV વાળું પેશન્ટ હશે એને જેમ બને એમ પ્રોહિબિટ કરવાનું છે. ઓકે, લેવાનું નથી. રાઈટ. નાવ PEP પ્રિસ્ક્રિપ્શન. વોટ ઇઝ PEP પ્રિસ્ક્રિપ્શન? પ્રી એક્ઝિસ્ટિંગ exposure prophylaxis. Okay, what is PEP prescription? pre-existing prophylaxis. કોન્ટેક્ટ ART સ્પેશિયલ. પ્રી એક્ઝિસ્ટિંગ પ્રોફાઇલેક્સિસની અંદર શું છે? તો જે ART એન્ટીરિટ્રોવાયરલ થેરાપી જે પણ સ્પેશિયાલિસ્ટ આપતો હશે તેમનો કોન્ટેક્ટ કરવાનો છે. ડિસિઝન ઓફ સ્ટાર્ટિંગ PEP બેઝ ઓન એક્સપોઝર ટાઈપ એન્ડ HIV સ્ટેટસ ઓફ સોર્સ. ઓકે, હવે કેવી રીતના HIV લાગી ગયો છે? મતલબ બ્લડ કોન્ટેક્ટ થ્રુ, સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ થ્રુ લાગી ગયો છે કે પછી નીડલ પ્રિક ઇન્જુરી થ્રુ લાગી ગયો છે? ઓકે, સો ધ મેઇન સોર્સ જોવાનો છે કે કેવી રીતના રાખ્યો છે. ઓકે, ડિસાઇડ PEP રેજિમેન્ટ્સ. હવે એની અંદર મેઇનલી શાનાવું છે? તો બેઝિક રેજિમેન્ટ કયું છે, એક્સપાન્ડેડ રેજિમેન્ટ, સેકન્ડ ડ્રગ કોમ્બિનેશન છે કે થર્ડ ડ્રગ કોમ્બિનેશન છે. ઓકે, જે હાર્ટની અંદર આવે છે. 3 ન્યુક્લિયર અને 2 અગેન NNRTI. ઓકે, તો એ રીતનું ડિસાઇડ કરવાનું છે. ઇફ સોર્સ પર્સન ઇઝ ઓન ART ડ્રગ્સ, એક્સપર્ટ શુડ બી કન્સલ્ટેડ આફ્ટર સ્ટાર્ટિંગ 2 ડ્રગ્સ. નાવ પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ in India recommended for occupational exposure. Okay, according to occupational exposure પર હશે post exposure prophylaxis management. It should be started as early as possible within 72 hours. હવે જ્યારે HIVનો એક્સપોઝર થયો હશે
કોઈ પણ વ્યક્તિને, ઓકે, કે એને કન્ફર્મ થઈ ગયું કે આ HIV છે, તો જ્યારે જે મેડિસિન છે હાર્ટની, ઓકે, તો એ ક્યારે આપવાની છે? વિધિન 72 hours અંદર. એન્ટીરિટ્રોવાયરલ ડ્રગ ઇઝ ગિવન ફોર 4 weeks. હવે ARV એન્ટીરિટ્રોવાયરલ થેરાપી જે છે એ કેટલા ટાઈમ સુધી આપવાની છે? 4 weeks સુધી. HIV ટેસ્ટિંગ શુડ બી ડન એટ બેઝલાઇન 6 weeks, 3 months એન્ડ 6 months. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે HIV ડિટેક્ટ થાય છે અને ARV ચાલુ થઈ જાય છે ડ્રગ પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસની અંદર, તો એનું પછી HIVનું ટેસ્ટિંગ કેવી રીતના કરવાનું છે? સૌથી પહેલાં ટેસ્ટિંગ 6 week કરવાનું આવશે. ઓકે, 6 week મતલબ 1.5 મહિને. ઓકે, પછી છે 3 month સેકન્ડ ટેસ્ટિંગ અને પછી છે 6 month કરવાનું છે. રાઈટ. નાવ પ્રિવેન્શન ઓફ HIV. હાઉ વી કેન પ્રિવેન્ટ AIDS? પ્રિવેન્શન: અવોઇડ મલ્ટિપલ પાર્ટનર યુઝ કોન્ડમ્સ. ઓકે, જે સેક્સ્યુઅલ કોન્ટેક્ટ છે, મેલ ટુ મેલ છે, ફિમેલ ટુ મેલ છે, ફિમેલ ટુ ફિમેલ છે. ઓકે, સો અવોઇડ મલ્ટિપલ પાર્ટનર્સ, કે જેથી શું થશે? HIV ઓછો થઈ જશે. વી કેન પ્રિવેન્ટ ધીસ એન્ડ બાય ધ યુઝિંગ ઓફ કોન્ડમ્સ. યુઝ સ્ટરાઇલ નીડલ ઇચ ટાઈમ ફોર ઇન્જેક્શન. ઓકે, આપણે મોડ ઓફ ટ્રાન્સમિશનની અંદર જોયું હતું કે એકની એક નીડલ વારંવાર યુઝ કરતા હોય તો પણ થઈ શકે છે. તો નવા પેશન્ટ માટે કેવું? તો સ્ટરાઇલ નીડલનો યુઝ કરવાનો છે. નેવર શેર નીડલ શેર નથી કરવાની. અવોઇડ અનનેસેસરી બ્લડ ટ્રાન્સફ્યુઝન. ઇન કેસ ઓફ બરાબર સિવિયર અનેમિયા હશે તો જ બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂરત છે. અનનેસેસરી યુઝ નથી કરવાનું બ્લડ ટ્રાન્સફ્યુઝન. ઓલ પ્રેગ્નન્ટ વિમેન શુડ બી ટેસ્ટેડ ફોર HIV. ઓકે, ઇફ a pregnant lady is having HIV, then we can stop HIV transfusing in neonate. ઓકે, જે પણ ફીટસ હશે વોમની અંદર, જો મધર HIV પોઝિટિવ હશે પણ જો બેબીને આપણે HIV ના થવા દેવું, સેફલી ડિલિવરી કરાવી હોય વિધાઉટ HIV, તો પણ એ પોસિબલ છે. ઓકે, જેવી રીતના ઝીડોવુડિન જે ડ્રગ છે એ જ આપવામાં આવે છે. રાઈટ. નાવ પ્રિવેન્શનનું છે યુઝ સ્ટાન્ડર્ડ વર્ક પ્રિકોશન્સ, હેન્ડ હાઇજીન, પર્સનલ પ્રોટેક્ટિવ ગેર. ઓકે, સો વોટ ઇઝ પર્સનલ પ્રોટેક્ટિવ? યુઝિંગ ઓફ ગાઉનિંગ, વેરિંગ માસ્ક, ગ્લોવ્સ, બૂટ્સ એન્ડ ગોગલ્સ. ઓકે, નાવ પ્રોપર ડિસ્પોઝલ ઓફ બાયોમેડિકલ વેસ્ટ. ઇમ્યુનાઇઝેશન અગેન્સ્ટ HBV. ઇમ્યુનાઇઝેશન લેવાનું છે અને એડ્યુકેશન કરવાના છે લોકોને. નાવ ઓક્યુપેશનલ એક્સપોઝર. ઓકે, so healthcare worker comes in contact with potentially infectious body fluids due to a percutaneous injury, needle prick, cut with sharp objects, contact with mucous membrane, contact with non-intact skin, that is abraded, chap, ડર્મેટાઇટિસ. ઓકે, નાવ ઓક્યુપેશનલ એક્સપોઝર મેઇનલી હાઈ રિસ્કમાં આપણે જોયું હતું. હાઈ રિસ્કમાં કોણ છે? તો ઓક્યુપેશનની અંદર મેઇનલી હેલ્થ ટીમ, જે હેલ્થકેર પર્સોનેલ છે, કેમ કે કન્ટિન્યુ કોન્ટેક્ટમાં રહેવાનું હોય છે HIV પેશન્ટને. ઓકે, સો હેલ્થકેર વર્કર કમ્સ ઇન કોન્ટેક્ટ વિથ પોટેન્શિયલી ઇન્ફેક્શિયસ બોડી ફ્લુઇડ્સ. જે પણ પેશન્ટનું બોડી ફ્લુઇડ છે અથવા તો જે પણ હેલ્થકેર વર્કરનું બોડી ફ્લુઇડ છે એને કોન્સ્ટન્ટલી કોન્ટેક્ટમાં રહેતા હોય છે. હવે HIV કેવી રીતના મેઇનલી ટ્રાન્સફર થઈ શકે? અ પર્ક્યુટેનિયસ ઇન્જુરી, દેટ ઇઝ નીડલ સ્ટ્રીક. ઓકે, જો કોઈ નીડલ સ્ટ્રીક થઈ ગઈ હશે, નીડલ સ્ટ્રીક ઇન્જુરી, કટ વિથ શાર્પ ઓબ્જેક્ટ થયો હશે તો પણ, કાં તો ડિરેક્ટલી મ્યુકસ મેમ્બ્રેનની અંદર આવ્યું હશે અથવા તો સ્કિનના કોન્ટેક્ટમાં હશે. એમાં પણ સ્કિન કેવી છે? તો એબ્રેડેડ હશે, કોઈ ચેપ સ્કિન હશે, ડર્મેટાઇટિસ હશે તો પણ HIV થઈ શકે છે. ઓકે, કેમ કે એનો જે વાયરસ છે એ સ્કિન થ્રુ પણ બોડીની અંદર જશે, મેમ્બ્રેન થ્રુ, પછી એ બ્લડની અંદર મિક્સ થઈ જશે. ઓકે, નાવ મેનેજમેન્ટ ઓફ એક્સપોઝર સાઇટ. હવે જે પણ એક્સપોઝર સાઇટ છે સ્કિનની, એનું કેવી રીતના મેનેજમેન્ટ કરી છે? ડુ નોટ પેનિક. સૌથી પહેલાં તો આપણને જો ખબર પડી કે આ HIV પેશન્ટ, એડ્સ પેશન્ટની નીડલ પ્રિક અથવા મને ઓબ્જેક્ટ, એનો શાર્પ ઓબ્જેક્ટ મને કટ થયું છે લાઈક. ઓકે, સો ડુ નોટ પેનિક. હવે સ્કિનને કેવી રીતના કરવાનું છે? વોશ વુન્ડ એન્ડ સરાઉન્ડિંગ વિથ સોપ વોટર. rinse well, do not scrub, do not antiseptic or skin wash. ઓકે, સ્કિનની અંદર તો જે પણ વુન્ડ મતલબ જ્યાં પણ આપણને લાગ્યું છે અને તરત શું કરવાનું છે? તો રનિંગ વોટર હશે એની નીચે વોશ કરવાનું છે, કાં તો સોપથી. અને રિન્સ વેલ, જેમ બને એમ ત્યાંથી જેટલું પણ ખૂન નીકળે એટલું દબાવીને કાઢી નાખવાનું છે. ઓકે, એને સ્ક્રબ નથી કરવાનું કે કોઈ પણ એન્ટીસેપ્ટિક સોલ્યુશન યુઝ નથી કરવાનું, કેમ કે વાયરસને કિલ જ નથી કરી શકતું એટલા માટે. ઓકે, નાવ મેનેજમેન્ટ ઓફ એક્સપોઝર સાઇટની અંદર છે સ્પ્લેશ ઓફ બ્લડ.
ઓકે. હવે આઈ, તો આઈની અંદર શું છે, સપોઝ કોઈ એચઆઈવીના પેશન્ટનો બ્લડના કોન્ટેક્ટમાં આવ્યા છે અને એનો બ્લડનો સ્પોટ આઈની અંદર પડ્યો છે, તો તરત આપણે કેવી રીતના એનું પ્રિકોશન લઈ શકીએ છીએ, તો આઈ ઇરિગેશન વિથ વોટર એન્ડ સલાઇન. ઓકે, તરત આપણી આઈ છે ને ધોઈ નાખવાની છે. કેવી રીતના, તો વોટર અને સલાઇનથી. ઇફ યુઝિંગ કોન્ટેક્ટ લેન્સ, હેવ ધેમ ઇન પ્લેસ વાઇલ ઇરિગેટિંગ. ઓકે, જ્યારે આપણે કોન્ટેક્ટ લેન્સનો યુઝ કરીએ છીએ તો શું કરવાનું છે, તો એને જ્યારે ઇરિગેશન કરતા હોય તો તરત જ પહેલાં કોન્ટેક્ટ લેન્સને રિમૂવ કરી નાખવાના છે અને પછી ઇરિગેશન કરવાનું છે. રિમૂવ વન્સ આઈ ઇઝ ક્લીન, રિમૂવ ધેમ એન્ડ ક્લીન. એક સાઈડની આઈ જ્યારે ક્લીન થઈ જાય પછી બીજી સાઈડના કાઢીને એને રિમૂવ કરવાનો છે. ઓકે, નાવ માઉથ. માઉથની અંદર કેવી રીતના આપણે પ્રિવેન્શન કરી શકીએ છીએ, સ્પીટ ફ્લુઇડ ઇમિડિયેટલી. જે પણ ફ્લુઇડ સપોઝ આપણા માઉથની અંદર તરત જ એને સ્પ્લિટ થૂંકી નાખવાનું છે. ઓકે, રિન્સ માઉથ થ્રુલી વિથ વોટર સલાઇન રિપીટેડલી. જેમ બને એમ જલ્દી ને જલ્દી માઉથની અંદરથી ગાર્ગલ લાઇક કરવાનું છે. ઓકે, વોટર જેમ બને એમ જલ્દી યુઝ કરીને એને ગાર્ગલ કરીને કાઢી નાખવાનું છે. ડુ નોટ યુઝ સોપ ઓર ડિસઇન્ફેક્ટન્ટ. હવે માઉથની અંદર આપણે સોપ કાં તો કોઈ ડિસઇન્ફેક્ટન્ટ યુઝ નથી કરી શકતા. ઓકે, સો if you have any doubt, you can contact me without any hesitation. Today I am going to finish this session from diagnostic evaluation to prevention of HIV/AIDS. If you have doubt, you can contact me. Bye bye. Have a nice day.